ચલો આ જ્વાળામુખી છે, શું છે છોકરાઓ? દેખાય છે ને જ્વાળામુખી? હવે આપણે આ આમાંથી લાવા નીકળશે એવો પ્રયોગ કરશું, તો એના માટે આપણે હેન્ડ વોશ જે હોય ને આપણે ઘરે હાથ ધોતા હોઈએ એ હેન્ડ વોશનું મિશ્રણ છે આ, ના ઇનોના બે પેકેટ છે બરાબર, આમાં આપણે મિશ્રણ ભરી લીધું છે લાવામાં, હવે આપણે પ્રયોગ કરશું, આપણામાં ઇનો નાખશું એટલે લાવા સ્વરૂપે બહાર આવશે મેઘમાં બરાબર, જ્વાળામુખી જેવું તમને જો થોડીક વાર પછી જોશો ને તો આમાંથી જ્વાળામુખી નીકળશે. ચાલ આવ્યું જો, આવી રીતે જ્યારે જ્વાળામુખી ફાટે ત્યારે એમાંથી આવી રીતે આગ નીકળતી હોય છે બરાબર, એને આપણે લાવા કહેશું. શું કહેશું? લાવા. શું નીકળે છે જ્વાળામુખીમાંથી? લાવા. જો લાવા નીકળે છે, જો દેખાય છે ને બધાને? તો આપણો પ્રયોગ છે, શું તમે જ્વાળામુખીમાંથી નીકળનાર લાવાની કલ્પના કરી શકો છો? વાસ્તવમાં આગની જેમ લાલચોળ પ્રવાહી મેઘમાં જ લાવા છે, જે પૃથ્વીના આંતરિક ભાગમાંથી નીકળી સપાટી પર પથરાય છે. ભૂકવચ પર જોવા મળતા આવા ખડકોને બાહ્ય અગ્નિકૃત ખડક કહે છે.